આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ છોટાઉદેપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ છોટાઉદેપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે ગુજરાતના ભાજપના નેતાઓ હિન્દુત્વના ઠેકેદારો બનીને ફરે છે. હિન્દુત્વના સર્ટિફિકેટો ભાજપના નેતાઓ બધાને આપી રહ્યા છે. ભાજપની સરકારે 3,500 કરતા વધુ મંદિરોને તોડી નાખવાની નોટિસો આપી છે. કોણ હિન્દુ છે અને કોણ નથી તેના હિન્દુત્વના સર્ટિફિકેટો પાટીલ કમલમમાંથી આપે છે. આમ આદમી પાર્ટી વિરોધ કરે છે કે કોઈ પણ આસ્થાનું કેન્દ્ર તૂટવું ના જોઈએ. મંદિર તોડી અને તેમના મરત્યાઓને જમીન આપવાનું કામ ભાજપ સરકાર કરી રહી છે તે યોગ્ય નથી. રાજકોટ અગ્નિકાંડ પર ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા. છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટી ન્યાય માટે નહીં પણ અન્યાય માટેની કમિટી છે. કોઈ પણ અધિકારીને દોષિત ગણવામાં નથી આવ્યા. એક તરફ ગૃહમંત્રી કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, છતાં ભાજપના માણસોને તારવી લેવામાં આવે છે અને નાની માછલીઓના માથે દોષનો ટોપલો ઢોળવામાં આવે છે. ડ્રગ્સ કાંડ પર ગોપાલ ઇટાલિયાને પ્રતિક્રિયાનું દારૂનું દૂષણ દૂર નથી થયું અને ત્યાં ભાજપે ડ્રગ્સની દુકાનો ખોલી સુરતમાં ગૃહમંત્રીના ખભે હાથ મૂકી ફોટો પડાવનાર જ ડ્રગ્સ વેચતા પકડાયો હતો. ગૃહમંત્રીએ ફોટા નીચે આભાર ભાઈ લખ્યું હતું. બીજા દિવસે ભાજપના આગેવાન રાજકોટમાં ડ્રગ્સ વેચતા પકડાયા. આટલી હદે ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે તે ગુજરાત માટે શરમજનક છે. રફીક ડનીવાલા, ZSTV, છોટાઉદેપુર.